नमस्कार मित्रों, जीनियस जीके चैनल में आपनो खूब खूब स्वागत है। બંધારણ પાર્ટ 9 ની આજે આપણે ચર્ચા કરવાના છીએ। આ પહેલા મિત્રો વાત કરી દઉં, જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હો, તલાટીની તૈયારી કરતા હો તો કોન્સ્ટેબલ ને તલાટી માટેના મોડલ પેપર બરાબર મારા એક મિત્રની ચેનલ સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર ભાવનગર YouTube में टाइप करशो तो तमने त्याथी मॉडल पेपर मळी जशे। एमनी लिंक हूँ डिस्क्रिप्शन में पण आपी दईश के त्याथी पण तमे आ मॉडल पेपर जोजो के जेथी करीने कॉन्स्टेबल में पेपर कया रीतना पूछाशे एनी तमने हिंट मळी रहेशे मित्रों। तो चालू आपणे करीए बंधारणनी वात। लास्ट टाइमनो आपणो क्वेश्चन ताजेतरमां भारत सरकारे एडॉप्ट हेरिटेज योजना प्रमाणे तमने ख्याल छे लाल किल्ला ने दालमिया ग्रुप ने दत्तक आप्यो। आ योजना साथे बंधारणनी कई कलम संकळाયેલી છે? जो मित्रों आ टाइपना क्वेश्चन हवेनी एक्जाम में आवी शके छे, डायरेक्ट हवे कोई पूछता ज नथी बराबर। आ योजना साथे जे छे ए बंधारणनी कलम 49 संकळाયેલી छे। चालो जोईए कई कलम शुं करे छे। अहींया वात थई 47 नी कलम। तो पोषण अने जीवन धोरण ऊंचू लाववा अने जाहेर आरोग्य सुधारवा राज्यनी फरज बराबर। हवे तमने पूछे के अनुच्छेद 47 साथे कई योजना संकळाયેલી છે? अत्यारे आपणे बहु मस्त एवी योजना छे आयुष्मान भारत योजना। तो जाहेर आरोग्य तो ए आ अनुच्छेद 47 साथे संकळाયેલી योजना कहेवाय बराबर। 48 में खेती ने पशुपालननी व्यवस्था अथवा तो 48 ए छे पर्यावरणनुं जतन अने जंगल वन पशुओना रक्षणनी बाबत। એટલે તમને એમ કહે કે ભાઈ જે છે ગો હત્યા અટકાવતો કાયદો કઈ કલમ મુજબ કર્યો હોય તો એ 48 નંબરની કલમ મુજબ થાય બરાબર। 48 ની કલમ અને પેટા કલમ મુજબ। એવી રીતે 49મું છે રાષ્ટ્રીય મહત્વના સ્મારક સ્થળ અને વસ્તુઓનું રક્ષણ કરવું બરાબર। તો એ તમને ખ્યાલ છે આ જે લાલ કિલ્લાનું રક્ષણ ને એ બધી આવે, આ જે એડોપ્ટ હેરિટેજ જે સ્કીમ છે એ આ 49 ક્રમ મુજબ આવે। તો આ ટાઈપના ક્વેશ્ચન આ બધી કલમમાંથી મળશે। આ બધા જ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની વાત છે। ચાલો નવું વાત કરીએ। આપણે બંધારણીય સુધારાની વાત કરતા હતા, તે સુધારાઓથી આગળ જોઈએ। 86મો બંધારણીય સુધારો તો કે ક્યારે કર્યો? 2002। 2002 માં પીએમ કોણ હતા? યસ, અટલ બિહારી વાજપેયી। આ 86મા બંધારણીય સુધારામાં શું કર્યું? 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ બરાબર। આપણે 6 થી 14 વર્ષના બાળકોને ફ્રીમાં શિક્ષણ આપવામાં આવ્યો, એટલે કે શિક્ષણને મૂળભૂત અધિકાર કરી દીધો। શું કર્યું? અનુચ્છેદ 21 ક ઉમેર્યો। આપણે 21 ક ઉમેર્યો એટલે કે આ શિક્ષણનો અધિકાર 21 ક માં ઉમેરો। અને બીજું છે 51 ક ની અંદર આપણે 51 ક એટલે આપણી 10 જે મૂળભૂત ફરજો હતી એમાં આપણે 11મી ફરજ 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણને એ લગતી એ ફરજ જોડવામાં આવી। તો આ બે ની અંદર આપણે સુધારા કર્યા છે બરાબર 86મા બંધારણીય સુધારા અંતર્ગત। એ પછી હવે 91મો બંધારણીય સુધારો, બહુ જ અગત્યનો સુધારો છે, 2003 માં કર્યો। મિત્રો તમને ખ્યાલ છે પહેલા એવું હતું કે કોઈ મંત્રીમંડળની રચના થાય ને કોઈ ચૂંટણી પછી तो घणा बधा मंत्रीओ राखवामां आवता, एना कारणे आर्थिक खर्च ने बधुं वधी जतुं। एटले आपणे एक नक्की कर्युं के भाई वडाप्रधान सहित मंत्रीमंडळ मात्र 15% हशे बराबर। मतलब के जो तमारे जे सीट होय 100 सीट होय कोई राज्यनी विधानसभानी तो एने वधुमां वधु 15 मंत्रीओ बनी शके, एमां मुख्यमंत्री सहित आवी जाय। विधानसभा ने लोकसभा बंनेने लागू पड़े छे। एवी ज रीते આપણે પણ બરાબર 545 સીટ છે તો એના 15% જ મંત્રીઓ બની શકે, એથી વિશેષ બની શકે નહીં। અને એ છે 91મો બંધારણીય સુધારો, ખાસ યાદ રાખજો। નેક્સ્ટ વાત કરીએ 92મો બંધારણીય સુધારો, એ પણ 2003 માં છે। અહીંયા જો 8મી અનુસૂચિ આપણી બરાબર, એની અંદર આપણે ભાષા 4 ઉમેરી, મેથિલી, સંથાલી, બોડો ने डोगरी आ 4 भाषाओं आपणे 2003 में उमेरवामां आवी 8મી अनुसूची बराबर के 8मा परिशिष्ट में। हवे भाषाओनी वात करीए जो आपणे भाषा माटे केटला सुधारा कर्या, आ टाइपना पूछाय प्रश्न। आ एक ज नी अंदर बधा ज तमारा भाषाना सुधारा आवी गया। आपणे तमने ख्याल छे भणी गया 21 नंबरनो सुधारो छे सिंधी भाषा साथे संकळाયેલો छे। 71 नंबर कोंकणी मणिपुरी ने नेपाली भाषा साथे।
અને મૈથિલી, સંથાલી, બોડો ને ડોગરી આની સાથે 92 નંબરનો સુધારો અત્યારે આપણે 2003માં કર્યો એ સંકળાયેલો છે. જો મૂળ બંધારણની અંદર આપણે ભાષાઓ હતી 14 ભાષા હતી, બરાબર. વર્તમાનની અંદર ટોટલ ભાષા થાય છે બંધારણની અંદર 22 ભાષાઓ. રેડી. આ 3 ભાષાને સુધારા છે 21, 71 ને 92. આ ટાઈપના ક્વેશ્ચન પણ પૂછાય કે કયો 8મી અનુસૂચિમાં સુધારો નથી કર્યો, આમાંથી 21માં કર્યો છે, 8મી અનુસૂચિમાં 71 ને 92માં, બરાબર. અને મૂળ બંધારણમાં 14 ભાષા. નેક્સ્ટ બહુ અગત્યનો સુધારો છે, લેટેસ્ટ સુધારાઓમાંનો એક છે 97માં બંધારણીય સુધારો. કોની સાથે છે તો કે ભાઈ કોઓપરેટિવ સોસાયટી, સહકારી સોસાયટી કે સમિતિઓને આપણે બંધારણીય દરજ્જો આપતો આ સુધારો છે 2011માં કરવામાં આવ્યો. 2011માં મનમોહનસિંહ વડાપ્રધાન હશે. બંધારણના ભાગ 9B ની અંદર એટલે કે આ 9B ઉમેરવામાં આવ્યો. 9માની અંદર 9A તો હતો, 9B ઉમેરીને કોઓપરેટિવ સોસાયટી નામનો નવો ભાગ ઉમેરી દીધો. અને ખાસ યાદ રાખજો 243ZH થી લઈને 243ZT સુધી આ જે કલમ છે એ પણ આપણે બંધારણની અંદર ઉમેરી. 97માં 243ZH થી લઈને ZT સુધીની કલમો આપણે 97 બંધારણીય સુધારામાં ઉમેરી. નેક્સ્ટ જેની આપણે રાહ જોતા હતા એવા 2 સુધારાઓ. એક સુધારો છે 100મો બંધારણીય સુધારો, એ 2015માં કર્યો. 2015માં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન, બરાબર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જમીન કરાર છે. હવે આમાં શું છે કે આપણે અમુક જમીન આપણી સરહદ સરખી કરવા માટે અમુક ગામો આપણે બાંગ્લાદેશને આપ્યા છે, બાંગ્લાદેશે અમુક ગામો આપણને આપ્યા છે. ભારતે 111 જેટલા ગામ આપ્યા છે, બાંગ્લાદેશે ભારતને 51 ગામ આપ્યા. એટલે કે આપણે 111 જેટલા ગામ બાંગ્લાદેશ સરહદમાં સ્વીકારી લીધા અને એણે આપણને 51 જેટલા વિસ્તારો આપ્યા છે. એટલે આ રીતે આપણે સરહદને લગતો એક સુધારો કર્યો, બરાબર. 2015માં એ 100મો બંધારણીય સુધારો છે. નેક્સ્ટ વાત કરીએ, આ બધા જ સુધારામાં જે બહુ જ અગત્યનો પૂછાતો એવો સુધારો છે 101મો બંધારણીય સુધારો, બરાબર. 2000 ને આપણે જે 17થી લાગુ થયો GST નું ફૂલ ફોર્મ જોઈ લઈએ પહેલા, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, બરાબર. હવે આ GST માટે ઘણું બધું હતું ભાઈ, ઘણા ટાઈમથી. આઈ થિંક હું ગણું તો અટલ બિહારી વાજપેયી જ્યારે વડાપ્રધાન હતા ને ત્યારથી આ GST માટે આપણે કંઈક ને કંઈક પ્રયત્નો કર્યા છે. અડચણો સાથે ફાઇનલી એ પસાર થયો. 2014માં રાજ્યસભામાં 122માં સુધારા પ્રસ્તાવ તરીકે એ લોકસભામાં રજૂ થયો હતો, બરાબર. અને 8 સપ્ટેમ્બર 2016માં 101માં બંધારણીય સુધારા તરીકે, જો યાદ રાખજો આ 122માં સુધારા તરીકે રજૂ થયો હતો, 101માં બંધારણીય સુધારા તરીકે રાષ્ટ્રપતિએ એને મંજૂરી આપી. ક્યારે? 8 સપ્ટેમ્બર 2016માં, બરાબર. આ સુધારા માટે પણ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન હતા. GSTની વાત કરીએ હજી આ સુધારામાં જોઈએ તો સ્ટાર્ટિંગ કર્યું અટલ બિહારી વાજપેયીની સરકારે. એને એક અસીમ દાસ ગુપ્તા સમિતિ રચી, અસીમ દાસ ગુપ્તા સમિતિ. એ અસીમ દાસ ગુપ્તા સમિતિ જે છે એને GST લાગુ કરવા ભલામણ કરી હતી. GSTની વાત કરીએ તો 3 પ્રકારના GST છે. SGST જે રાજ્યને લાગુ પડે, CGST સેન્ટ્રલ એટલે કે કેન્દ્રને લાગુ પડે, IGST એવી છે આંતરરાજ્ય વ્યવહારો પર લાગુ પડે છે, ઉઘરાવશે કેન્દ્ર, બરાબર. તો આ 3 GSTના પ્રકાર છે. હજી GSTની વાત કરીએ તો ભાઈ GST લાગુ ક્યારથી થયો? 1 જુલાઈ 2017થી. આ બહુ પૂછાયેલો પ્રશ્ન હતો. એટલે ઓબ્વિયસલી આપણે 1 જુલાઈને GST દિવસ તરીકે ઉજવીએ છીએ. અને તાજેતરમાં ભારતે 1 જુલાઈ 2018ના રોજ પોતાનો પહેલો GST દિવસની ઉજવણી કરી નવી દિલ્હીમાં, બરાબર. GST આવતા 17 પ્રકારના ટેક્સ નાબૂદ, 17 પ્રકારના ટેક્સ બંધ થઈ ગયા. એ ટેક્સ ભૂલી જવાના. એ બધા ટેક્સ શું છે કે બધા ટેક્સ પૂરા કરીને આપણે એક નવો ટેક્સ લાવ્યા, બરાબર. એટલે કે વન નેશન વન ટેક્સનો ખ્યાલ આપણે આપ્યો કરો. હવે તમને એમ થાય કે વિશ્વમાં સૌપ્રથમ GST લાગુ ક્યારે થાય? બરાબર. સૌપ્રથમ લાગુ ફ્રાન્સમાં થયું ભાઈ. વિશ્વની અંદર સૌપ્રથમ લાગુ કરનાર દેશ ફ્રાન્સ. ભારત કેટલામો બન્યો? 161મો દેશ બન્યો, 161, રાઈટ.
હવે જો જીએસટીના અલગ અલગ સ્લેબ છે, બરાબર, મુખ્ય 4 સ્લેબ છે, 5%, 12%, 18% ને 28%. હમણાં જે પણ એક્ઝામો લેવાની છે એમાં 3 વાર આ પૂછાઈ ગયો. 2018ની અંદરનો 3 વાર આ ક્વેશ્ચન હતો કે ભાઈ જીએસટીના સ્લેબ કયા? 5%, 12%, 18% ને 28%. બરાબર. હવે યાદ રાખજો, જીવન જરૂરી જે વસ્તુઓ છે ને એની પર 0% જીએસટી હોય છે. મોટાભાગની જીવન જરૂરી વસ્તુ પર 0% હોય છે. અહીંયા મેં જીએસટી છે A to Z સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જે પૂછાય છે આઈએમપી લાગે છે મને. બરાબર. યાદ રાખજો, વિશ્વમાં પહેલા ફ્રાન્સે કર્યું છે અને ભારત 161મો દેશ છે. 102મો બંધારણીય સુધારો 2018, યસ, PM નરેન્દ્રભાઈ મોદી. આપણે કર્યું છે NCBC નું ફૂલ ફોર્મ પૂછાય તો યાદ રાખજો, નેશનલ કમિશન ઓન બેકવર્ડ ક્લાસીસ. બરાબર. એને આપણે જે આર્થિક પછાત લોકો છે એને માટે બંધારણીય દરજ્જો આપતો આ કાયદો આપણે કર્યો 102મો બંધારણીય સુધારો. બરાબર મિત્રો. ચાલો, એક તમારા માટે મસ્ત એવો ક્વેશ્ચન છે. પ્રથમ રાજભાષા આયોગની રચના કોની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી? 4 નીચે ઓપ્શન છે: બીજી ખેર, જવાહરલાલ નહેરુ, કાકા સાહેબ કાલેલકર ને ઉમાશંકર જોશી. તમારે મને આનો જવાબ કોમેન્ટમાં આપવાનો છે મિત્ર. અને હા, તમારો મોટા ભાગનાનો જવાબ આજે સાચો હતો, કલમ 49. તો આ પણ માની લો તમારું સાચું હશે. બરાબર. વિડીયો જોતા રહેજો. નેક્સ્ટ વિડીયો સાથે મળશું મિત્રો. ત્યાં સુધી આવજો.